नमस्कार, सावधान गुजरात मां हूं छु आपनी साथे। जूही आपनी आसपास तथा अपराधी आपने करी सावधान। अपराधियों ने दरेक चाल ने पहुंचाड़ी छु आपना सुधी जेथी तमे रही शको सुरक्षित। राजकोट में फरी एक बार संबंधों नु खून थयु। सब कोई ने शरम में मूके तेव किस्सो हाल सामे आव्यो। एक माताए पोताना 5 महीनाना पुत्रनी हत्या करता चकचार मची गई छे। हत्यारी माताए पोताना सुवाळा पुत्र साथे खूनी खेल खेल्यो। शुं छे हत्या पाछळनुं कारण अने समग्र मामलो जोईए आ खास अहेવાલમાં। माता बनी हत्यारी, माताए करी पुत्रनी हत्या, 5 महीनाना मासूमनी हत्या, प्रेममा आंधळी माता, लिविन पार्टनर थी बनी हती माता, नवा प्रेमी साथे रहेवा पुत्रनी करी हत्या, पोताना हाथे लीधो पुत्रनो जीव, पोताना हाथे बाळकने पीवडाव्युं चेरी दूध। हत्यारी माता पोलीस सकंजामा सांभळीने पण रुवाड़ा उभा थई जाय तेवी क्रूर घटना राजकोटमां बनी छे। राजकोट ज्यां फरी एकवार संबंधोनुं खून थयुं छे। प्रेमीने पावा माटे कठोर माताए पोताना पुत्रनी हत्या करी छे। पोताना हाथे ज जनेताए 5 महीनाना बाळकने मोतने घाट उतार्यो। आ घटना सामे आवता ज चकचार मची जवा पामी छे। हद तो त्यारे थई कि पोते करेलुं आकृत्य छुपाववा माटे मृत बाळकना मृतदेहने पोताना हाथे ज दफनावी दीधो। 21 વર્ષની ઉંમરની અમીષા કરીને એક લેડીઝ છે અને મુન્ના ડાભી કરીને એનો એક પ્રેમી છે, બંનેને અત્યારે અટકમાં લેવામાં આવેલા છે। હકીકત એવી છે કે અમીષાએ હિતેશ સાથે એક વર્ષથી એણે રિલેશનશીપમાં રહેતી ગોંડલ, અને ત્યારે આ બંને રિલેશનશીપ દરમિયાનમાં એને દીકરાનો જન્મ થયેલો। અને મીનવાઇલ એ દરમિયાનમાં એની જ પાડોશમાં રહેતો મુન્ના ડાભી કરીને છે, એની સાથે એને પ્રેમ સંબંધ થયો અને મુન્ના સાથે લગ્ન કરવાના ઈરાદે અને પોતાનું સંતાન હતું એ મુન્નાના ઘરવાળા સ્વીકારે એમ નહોતા, એટલે એને ઘઉંમાં નાખવાના જે ઝેરી દવા આવે ઢીકડા જેને કહેવાય છે એ લગભગ 11 જેવા એણે 19 તારીખે બાળકને પાવી દીધેલા। जो समग्र घटना पर नजर करिए तो गोंडल ना युवक साथे एक वर्ष थी मैत्री करारती रहती राजकोट नी युवती अमीश ने पाड़ोसी युवक साथे प्रेम थई गयो हतो। आ युवती पोताना नवा प्रेमी पासे रहेवा इच्छती हती, परंतु तेना प्रेमीए तेना 5 महीनाना पुत्रने स्वीकारवानो इनकार कर्यो हतो, जेना कारणे युवती तेनी अगाउनी रिलेशनशीप थी थयेला पोताना 5 महीनाना मासूम बाळकने 2 वखत दूधमां झेर आपीने तेनी हत्या करी हती। पुत्र धार्मिक ना मृतदेहने दफनाव्या बाद युवती पोताना पियर जवानुं बहानुं काढीने नवा प्रेमी साथे भागी गई। ते बाद तेना पति ने शक जता तेने पोलीस फरियाद नोंधावी। गत 18 फेब्रुआरी बनेली आ घटनामां चौंकाम द्वारा खुलासा थया। बाळकने दवाखाने लई गेला, दवाखाने लई जता बाळकने मृत जाहेर करेलो। पछी एना जे रिलेशनशीपमां हितेश साथे रहती हती एने जाण करी के भाई आपणो जे धार्मिक करीने 5 મહિનાનો જે દીકરો છે એને શ્વાસની તકલીફ થતા એમ કે ગુજરી ગયેલ છે। પછી આ બધાએ ગોંડલ લઈ ગયા અને એને કોળી સમાજના સ્મશાનમાં એને દફનાવવાની વિધિ કરી। ત્યારબાદ થોડા સમય એને કીધું કે મારું મન અહીંયા દીકરો મારો ગુજરી ગયો છે એટલે લાગતું નથી, એટલે હું મારા પિતાને ઘરે રહીશ એમ કરીને પિતાના ઘરે માડા ડુંગર આવી ગયેલી અને એ મીનવાઇલે મુન્ના સાથે ભાગી ગયેલી। આજી ડેમ પોલીસે એને લઈ આવીને પૂછપરછ કરી અને એમાં પોલીસે બહુ સારી મહેનત કરી અને શંકા જતા કે ભાઈ આ દીકરાનું મોત ખરેખર આ દીકરાના મરણ પછી તરત ભાગી ગયેલ છે તો એનું કારણ બીજું કંઈક હોવું જોઈએ, તો એ છેવટે આખરી પૂછપરછમાં ભાંગી પડી અને પોતે કબૂલી લીધું કે મેં અને મારા પ્રેમી મુન્નાએ મળી અને આને ઘેનના ટીકડા આપીને મોત નિપજાવેલી। આ સમગ્ર મામલે આજી ડેમ પોલીસે તપાસના આદેશ આપ્યા છે। પોલીસે મૃતક બાળકને મૃતદેહને જમીનમાંથી બહાર કાઢી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવતા જ હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું। જે જગ્યાએ બાળકને દફનાવ્યું હતું એ જગ્યામાં એસડીએમ
गोंडल रूबरू में पंचोनी रूबरू में ए लोग बाड़क ने काढ़ू तो लकीली एवं कही शकाय के बाड़क कम्पोज संपूर्ण थूज नतु पाछळनो भाग थोड़ा घणो कम्पोज हतो बिलकुल ओळखाई शके एवं हतु अने जे वर्णन निवेदनों में ए लोग कीधुं के भाई बाड़क ने अमे वागना निशान वाला अमे टी शर्ट ने एवं पहेरावेलुं छे अने लाल कपड़ा में बाड़क ने वीटी ने अमे दाट एज लाल कपड़ू अने एज एने पहेरावेला कपड़ा वर्णन प्रमाणे निकळ्या अने ए बाळक भी एकदम ओळखाई जाय एवी स्थिति में मळ्युं अने त्यार पछी एनुं जे विशेरा ने लेवाना ने मेडिकल नी जे प्रक्रिया करवानी छे ए तमाम करी। आ क्रूर घटनाना दोढ़ेक महीना बाद घटनानो भांडो फूट्यो अने आखरे पोलीसे हत्यारी माता मनीषा अने प्रेमीनी धरपकड़ करी छे। आ घटनामां तबीबो सामे पण अनेक सवाल उभा थया छे। त्यारे हवे जोर रह्यु के पोलीस आंगे तबीबो सामे ऊंडाणपूर्वक तपास करे छे के नहीं। गौरव दबे, जी मीडिया, राजकोट। અમદાવાદમાં દિન પ્રતિદિન આપણી સામે ક્રાઇમની કોઈ ને કોઈ નાની મોટી ઘટનાઓ સામે આવે છે। ચોરી, મારામારી અને હત્યાની ઘટનાઓ જાણે હવે સામાન્ય બની ગઈ છે। ત્યારે હાલમાં જ અમરાઈવાડી વિસ્તારમાં વધુ એક ખૂની ઘટના સામે આવી। આ ખૂની ખેલમાં એક યુવકની હત્યા થઈ। શું છે હત્યાની સમગ્ર ઘટના, જોઈએ આ ખાસ અહેવાલ। અમદાવાદમાં હત્યા કરવી જાણે સામાન્ય બાબત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે। નજીવી બાબતે જીવલેણ હુમલો કરતા લોકો જરા પણ નથી ખચકાતા। તેમાં પણ અમરાઈવાડી વિસ્તારમાં હત્યા, લૂંટ અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ માટે વિખ્યાત થતો જાય છે। વારંવાર અમદાવાદના પૂર્વ વિસ્તારમાં હુમલો, હત્યા, ચોરી સહિતના અનેક બનાવો સામે આવે છે। હદ તો ત્યારે થઈ ગઈ કે માત્ર 13 કલાકના સમયગાળામાં જ અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાના બે બનાવ બન્યા। एक दिवस में हत्याना बे बनाव बनता पोलिस दौड़ती थई गई छे। अमदावाद में गुनेगारो बेफा, अमराईवाड़ी विस्तार में खेलायो खूनी खेल। सामान्य बाबते जीवलेण हुमलो, अमराईवाड़ी में युवक ने घात की हत्या। मृतक हिस्ट्री शीटर होवानुं आव्युं सामे। 13 કલાકમાં હત્યાના બે બનાવ। એક હત્યાના ગુનામાં બે આરોપી પોલીસ સકંજામાં। સ્ક્રીન પર જોવા મળતા બંને આરોપીના નામ ખુશાલ જાદવ ને મયુર ગોહિલ છે। આ બંને આરોપીઓએ મળીને એક યુવકની હત્યાનો ખૂની ખેલ રચ્યો। જો કે સમગ્ર હત્યાની ઘટના પર નજર કરીએ તો અમરાઈવાડીના નેશનલ હેન્ડલૂમ પાસે ભરબપોરે એક યુવકની છરીના ઘા મારી હત્યા કરવામાં આવી। 24 વર્ષીય મનોજ વાઘેલા નામના યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો। હત્યાના ગુનામાં બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે। અમરાઈવાડી પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 390/21 ના આઈપીસી કલમ 302 ના કામે ફરિયાદી શ્રી મધુબેન નટવરભાઈ વાઘેલાએ ફરિયાદ આપી તેમના ભાઈની કે એના ભાઈની હત્યા કરવામાં આવી છે। એમનો ભાઈ જે મરણ જનાર છે એ મનોજ ઉર્ફે મન્યો નટવરભાઈ વાઘેલા છે। જેની એમના જે ફરિયાદમાં દર્શાવેલું છે પ્રમાણે બે નામ જણાવેલા છે અને બે જણા ઇસમો ચાર જણા દ્વારા હત્યા કરવામાં આવી છે નેશનલ હેન્ડલૂમની પાછળ બાબાજીની ચાલી પાસે। આરોપીની તપાસ કરતાં અમને આરોપી મોડી રાત્રે ન્યૂ કોટન ચોકી વિસ્તારમાંથી કોર્ડન કરીને બે આરોપી પકડી લીધા છે। બંને આરોપીના નામ મયુર મધુભાઈ ગોહિલ છે અને બીજા એક ખુશાલ મગનભાઈ। બંને આરોપી છે એ કોર્ડન કરી અને તપાસના કામે પોલીસ સ્ટેશન લાવેલા છીએ। હત્યાના ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પૂછપરછ કરતા હત્યા કરવાના પાછળના બે કારણો સામે આવ્યા। હત્યાના ગુનાની ફરિયાદમાં મૃતકના મિત્ર ભાવેશના પ્રેમ સંબંધમાં હત્યા થઈ હોવાનું પરિવારજનોએ કહ્યું। જોકે આરોપી ખુશાલ જાદવ ને મયુર ગોહિલની પૂછપરછમાં જાણવા મળ્યું કે મૃતક તેમની પાસે રૂપિયાની માંગ કરી માનસિક ત્રાસ આપતો હતો। આ સાથે મૃતક મનોજ વાઘેલા હિસ્ટ્રી શીટર હોવાનું પણ સામે આવ્યું। તેની વિરુદ્ધ 15 જેટલા ગુનાઓ પણ નોંધાયેલા હતા, જ્યારે આરોપી મયુર વિરુદ્ધ પણ અગાઉ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે। ફરિયાદમાં જે હત્યાનું કારણ દર્શાવેલું છે એમાં એક ભાવેશ નામનો વ્યક્તિ છે, મરણ જનારનો મિત્ર છે। એમને કોઈ સ્ત્રી સાથે સંબંધોને લઈને હત્યા કરવામાં આવી છે તેવું પણ જણાવેલું છે।
तेमज आरोपी की विगतवार पूछपरछ करता आरोपीए एवं जणाव्यु कि आज मरण जनार छे एमने पासे थी पैसा नी अवारनवार मागणी पण करता था अने एमने मानसिक त्रास पण आपता था। मरण जनार हिस्ट्री शीटर हतो पोलीस स्टेशन रेकर्ड उपर अने एनी विरुद्ध में 12-15 जेटला अगाउ गुना पण नोंधायेला छे अने जे बन्ने आरोपी पकड़ाणा छे एमां एक मयूर मधुभाई गोहिल छे एनी विरुद्ध में एक गुनो अगाउ नोंधायेलो छे 135 અને કુશાલ મગનભાઈ છે એની વિરુદ્ધમાં અગાઉ કોઈ ગુનો નોંધાયેલો નથી। અમરાઈવાડી વિસ્તારમાં ફરી એક વખત અસામાજિક તત્વોએ માથું ચક્યું। આરોપીઓ ગમે તેટલા શાતિર કેમ ન હોય પણ ગુનેગાર પોલીસ પકડથી વધુ સમય દૂર નથી રહી શકતો। હાલ પોલીસે અમરાઈવાડી વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલીને બે આરોપીને ઝડપી પાડ્યા છે, ત્યારે પોલીસે તેમને કેવી રીતે કાયદાના પાઠ ભણાવે છે તે જોઈ રહ્યું। संवाददाता मौलिक दामेचा साथ ब्यूरो रिपोर्ट जी मीडिया अहमदाबाद। एक तरफ जहां कोरोना माथू उचक्यू छे त्या बीजी तरफ सतत रेमडेसिविर इंजेक्शन नी मांग वधी। एक तरफ इंजेक्शन नी मांग वधी त्या बीजी तरफ मांग सामे रेमडेसिविर इंजेक्शन नी काळा बजारी नु कौभांड सामे आव्यो। વડોદરામાં ઇન્જેક્શન ની કાળા બજારી નું મસમોટું કૌભાંડ છતું થયું છે। શું છે ઇન્જેક્શન નું આ સમગ્ર કૌભાંડ જોયા ખાસ રિપોર્ટમાં। કોરોના મહામારી વચ્ચે રેમડેસિવિર ઇન્જેક્શન ના કાળા બજારી નું કૌભાંડ સામે આવ્યું છે। રેમડેસિવિર નો ઉપયોગ કોરોના સંક્રમિત દર્દીઓની સારવાર માટે થાય છે અને રાજ્યભરમાં તે મેળવવા માટે લાઈનો લાગી છે, ત્યારે બીજી તરફ આ ઇન્જેક્શનની કાળાબજારી થઈ રહી છે। વડોદરામાં ઇન્જેક્શનની કાળાબજારી કરનારા વધુ બે લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે, જે લોકોની મજબૂરીનો લાભ લઈને કરતા હતા ઇન્જેક્શનની કાળાબજારી। કોરોનામાં રેમડેસિવિર ઇન્જેક્શનની અછતનો લાભ લઈને કાળાબજારી થતી હોવાની માહિતી મળતા વડોદરા પોલીસ સતર્ક થઈ ગઈ છે। ત્યારે હાલ પીસીબી એક ઓડિયો ક્લિપના આધારે ઇન્જેક્શન કૌભાંડના આરોપીઓને ઝડપી પાડ્યા છે। રેમડેસિવિર ઇન્જેક્શનની કાળાબજારી, કોરોના કાળમાં ઇન્જેક્શનની કાળાબજારી, 7,500 રૂપિયામાં વેચ્યા હતા ઇન્જેક્શન, ડોક્ટર અને નર્સનું હતું આ કૌભાંડ। કાળાબજારી કરનારા બે શખ્સ પોલીસની ગિરફ્તમાં। ઇન્જેક્શનની કાળાબજારી મામલે પોલીસે વધુ બે આરોપીઓની અટકાયત કરી છે, જેમાં શ્રીજી હોસ્પિટલના કુણાલ પટેલ અને જીગા નામના વ્યક્તિનો સમાવેશ થાય છે। તેઓ દર્દીઓનો નકલી રેકોર્ડ ઉભો કરીને પ્રિસ્ક્રિપ્શન તૈયાર કરીને રેમડેસિવિર ઇન્જેક્શનની હેરાફેરી કરતા હતા। પોલીસે જાતે દર્દીના સગા બની આરોપી ડોક્ટરને રાવપુરા બોલાવી અને તેમજ મેલ નર્સને આયુર્વેદિક 3 રસ્તા પાસે બોલાવી રંગે હાથ ઝડપી પાડ્યા। પીસીબીને એક માહિતી મળી હતી કે ઓડિયો ક્લિપ થ્રુ એક માહિતી મળી હતી અને એમાં એક નંબર પણ મળ્યો હતો અને માહિતી એવી હતી કે આ ઓડિયો ક્લિપવાળા અને નંબરવાળા વ્યક્તિ રેમડેસિવિર ઇન્જેક્શનને ઊંચા ભાવે બ્લેકમાં વેચાણ કરે છે, જેના આધારે પીસીબીના ઇન્સ્પેક્ટર શ્રી જે પટેલ તથા તેમની ટીમે એક ટ્રેપ ગોઠવી હતી અને ટ્રેપના આધારે આ જે વ્યક્તિ ઓડિયો ક્લિપ પાડી હતી એને ટ્રેપ કરીને આ ઇન્જેક્શન મંગાવતા એ ઇન્જેક્શન આપવા માટે આવ્યા હતા રાવપુરા વિસ્તારમાં અને આ ટ્રેપના આધારે એમને પકડી પાડવામાં આવ્યા હતા। આ જે ઇન્જેક્શન છે તેમણે એમને 7,500માં સોદો કર્યો હતો, સ્થળ પરથી એમની અટક કરવામાં આવેલી હતી અને તેમની પાસેથી એક ઇન્જેક્શન કબજે કરવામાં આવ્યું હતું। આ જે આરોપી હતા એમનું નામ ધીરેન દલસુખ નાગોરા છે અને વારસિયા રિંગ રોડ વિસ્તારમાં રહે છે, પોતે એક આયુર્વેદિક ડોક્ટર છે। પોતાના આર્થિક ફાયદા માટે દર્દીઓને છેતરતા એક ડોક્ટર અને એક નર્સ પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે। આ જ કૌભાંડ સાથે જોડાયેલું વધુ એક કૌભાંડ પણ પોલીસે ઝડપી પાડ્યું છે, જેમાં 9,000ની કિંમતમાં ઇન્જેક્શન વેચતા મુસ્લિમ મેડિકલ સેન્ટરના મેલ નર્સને ઝડપી પાડ્યો છે। પાણીગેટ વિસ્તારમાં પણ આ જ પ્રકારની એક વ્યક્તિ બ્લેક માર્કેટિંગ કરીને ઇન્જેક્શનનું વેચાણ કરે છે, જેને પણ પીસીબીની ટીમે ટ્રેપ કરી પકડી પાડતા એની પાસેથી પણ એક ઇન્જેક્શન કબજે કરવામાં આવ્યું છે। પોલીસે જે વ્યક્તિને અટક કરી છે એનું નામ રાહુલ પ્રવીણ વાડન છે અને તે મૂળ બાલાસિનોરનો રહેવાસી છે અને હાલમાં એ મુસ્લિમ હોસ્પિટલ ખાતે મેલ નર્સ તરીકે નોકરી કરે છે।
હાલમાં તો બંને આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં 406, 420 તેમજ એપેડેમિક એક્ટની કલમ, આ ઉપરાંત ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટની કલમ હેઠળ ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે. ઇન્જેક્શનની કાળાબજારીમાં આરોપીમાં ડોક્ટર ધીરેન દલસુખભાઈ નાગોર અને નર્સ રાહુલ વાળની પોલીસે ધરપકડ કરી છે. હાલ જ્યારે કોરોનાના કહેરમાં ઇન્જેક્શનની જબરી માંગ વધી છે, ત્યારે પોલીસ પણ આવા કાળાબજારી કરનારા આરોપીને ઝડપી પાડવા સતર્ક બની છે. હાર્દિક દીક્ષિત, ઝી મીડિયા, વડોદરા. સુરતમાં જ હત્યા મારપીટ ને હુમલાઓ જાણે સામાન્ય ઘટના બની ગઈ. ગુનાઓનું હબ બની રહેલા સુરતમાં વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 18-20 વર્ષના 5 યુવકોની ગેંગે એક બિલ્ડર પર ઘાતકી હુમલો કર્યો ને આખા સુરતને માથે લીધું. શું છે આ સમગ્ર ઘટના, જોઈએ આ ખાસ અહેવાલમાં. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. ખુલ્લેઆમ લૂંટફાટ, મારામારીની ઘટનાઓ વારંવાર બની રહી છે. ત્યારે હાલ એક એવી ચોંકાવનારી ઘટના સામે આવી. આ ઘટના બાદ દરેક મા બાપે સતર્ક થઈ જવાની જરૂર છે. માતા પિતા એ વાત જાણી લે કે ક્યાંક તમારો પુત્ર તો કોઈ ગેંગમાં સામેલ તો નથી ને, કેમ કે 5 યુવકોની ગેંગે આખું સુરત માથે લીધું છે. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. 18-20 વર્ષના 5 યુવકોએ ગેંગ બનાવી. 5 યુવકોએ ફિલ્મ જોઈને બનાવી ગેંગ. યુવકોની ગેંગે સુરત લીધું માથે. અમરોલીના બિલ્ડર પર ખૂની હુમલો. બિલ્ડરને ચપ્પુ મારી આરોપીઓ થયા હતા ફરાર. 6 આરોપીઓ આવ્યા પોલીસ સકંજામાં. તમામ આરોપી 18-20 વર્ષની ઉંમરના. સુરતના અમરોલી વિસ્તારની આ ઘટના છે. મનીષા ગરનાળા પાસે બિલ્ડરને ચપ્પુ મારીને ફરાર થયેલા આરોપીઓ આખરે પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે. ટીવી સ્ક્રીન પર દેખાતા 5 યુવકો જ આરોપીઓ છે, જેમને બિલ્ડરના હાથ પગ તોડવા માટે અન્ય ભાગીદાર બિલ્ડરે 1,00,000 રૂપિયાની સોપારી આપી હતી. સુરત શહેર કે અમરોલી પોલીસ સ્ટેશન કે યાદ મેં 1 એપ્રિલ કે દિન એક આદમી કે ઉપર 2 બાઇક સે આયે હુએ લોગોં ને ચાકૂ સે હમલા કિયા થા. ઉસકે અંદર 326 IPC કે અંદર ગુના દાખિલ હુઆ થા. ઇસ ગુના કા ડિટેક્શન અમરોલી પોલીસ સ્ટેશન કે પોલીસ સ્ટાફ ને કિયા હૈ ઓર ઇસમે એસા દેખા ગયા હૈ કે ઉન 2 લોગોં કો એક જો ફરિયાદી હૈ ઉસી કે સાથ જિનકા જમીન કા લેતી રીતિ કા વ્યવહાર થા. એસે જિનકા નામ ગૌતમ ભાઈ નટુ ભાઈ નડિયાદરા હૈ, ઉન્હોને સુપારી દી થી 1,00,000 રૂપિયે કી સુપારી મેં ડિસાઈડ હુઆ થા. ઉસકે બાદ વો પૈસે લેને વાલે પૈસે લેકર આરોપીઓ કે જિન્હોને મારા હૈ ઉનકે પાસ પહોંચાને વાલે ઓર બાઇક પે આકર મારને વાલે એસે 5 લોગોં કો હમને પકડા હૈ. મેઇન આરોપી જો હૈ જિન્હોને સુપારી દી હૈ ગૌતમ ભાઈ, વો વોન્ટેડ હૈ ઓર જલ્દી સે જલ્દ પોલીસ ઉનકો પકડને મેં સફળ રહી. સમગ્ર ઘટના પર નજર કરીએ તો મનીષા ગરનાળા પાસે બિલ્ડર કાળભાઈ પોતાની સાઇટ દિવ્યા મોલ પર રાત્રિના સમયે મોટરસાઇકલ પાર્ક કરી ઊભા હતા. તે સમયે 2 જેટલા ઇસમો મોટરસાઇકલ પર આવ્યા. તેમાંથી એક યુવકે બિલ્ડર પર ચપ્પુથી હુમલો કર્યો અને તેમને પગના ભાગે ઉપરા ઉપરી 3 જેટલા ઘા માર્યા. આ સમયે બિલ્ડરે બૂમાબૂમ કરી આરોપી યુવકો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા. આ સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ ગઈ. પોલીસે CCTV અને બાતમીના આધારે 5 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓના નામ પર નજર કરીએ તો હાર્દિક સળકલા, ધ્રુવ ખૂંટ, જય ચિત્રોડરા, તેજપાલસિંહ ગોહિલ, સાગર તાળા, રાહુલ નાવડિયા. આ તમામ આરોપીઓને પોલીસે ઝડપીને પૂછપરછ શરૂ કરી છે, જેમાં જાણવા મળ્યું કે આ તમામ આરોપીઓ વરાછા વિસ્તારના છે. દરેકની ઉંમર 18-20 વર્ષની અંદરની છે. આરોપીઓએ જણાવ્યું કે કાળુભાઈના પૂર્વ બિલ્ડર પાર્ટનર ગૌતમે જ તેમના પર હુમલો કરાવ્યો હતો અને તે માટે 1,00,000 રૂપિયાની સોપારી આપી હતી. પોલીસે હાલ આ તમામ આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને સોપારી આપનાર ફરાર બિલ્ડર ગૌતમની શોધ શરૂ કરી છે.
तेजस मोदी, जी मीडिया। अमदावाद शहर में दिवसे ने दिवसे चोरी और लूटना बनाव नो ग्राफ ऊपर जई रह्यो छे। शहर ना पोश विस्तार एवा पांजरापोळ सर्कल पासे आवेला सुप्रसिद्ध डेंगीडम्स केक शॉप में रोकड़ और मोंघीदार चॉकलेटी चोरी की घटना सामे आवी। जो कि पोलीसे सीसीटीवी ना आधारे गणतरी ना कलाकों में आरोपी की धरपकड़ कर ली थी। त्यारे शू छे आ समग्र घटना जोईया खास रिपोर्ट में। चोरीनी अनेक घटनाओ आपणी समक्ष आवे छे। खिस्सा कातरुओथी सौ कोई सावधान रहे छे। चोर पैसा माटे गाड़ी, रोकड़ा रूपया के सोनाना दागीना जेवी कीमती वस्तुओनी चोरी करे छे। वारंवार चोरीना अवनवा किस्सा आपणी आसपास बनता होय छे अने पोलीस चोरीना आरोपीने झड़पी पाडवा सफळ पण थाय छे। त्यारे हाल अमदावादमां एक एवी चोरीनी घटना सामे आवी छे जेने सांभळीने हसवू पण आवशे, आश्चर्य पण थशे अने लोको वधु सतर्क थई जशे। केक शॉप माथी केक अने चॉकलेट नी चोरी। केक नी चोरी करनारो आरोपी पोलीस सकंजामा। रुपियानी जरूरियातना कारणे करी केक नी चोरी। चोरी करता भूख लागी तो तेने खाधी केक। घटना बाद केक नी शॉप धरावनारा सतर्क। अमदावाद पोलीस कस्टडी में उभेलो आ शख्स एवा गुना में पोलीस ना चोपड़े नोधायो छे के जेना विषे सांभळीने हसवानुं रोकी नहीं शकाय। अमदावादना मेमनगर विस्तार में रहेतो आ शख्स पांजरापोळ विस्तारनी जाणीती केक शॉप में चोरी करवाना केस में पकड़ायो छे। रूपियानी जरूरियातना कारणे शॉपनुं ताळुं तोड़ीने अंदरना गल्लामां रहेला 10,000-17,000 रूपियानी केक तथा चॉकलेट चोरी करीने फरार थई गयो हतो। शॉपना मालिके यूनिवर्सिटी पोलीस स्टेशन में फरियाद करी। चोरी की घटना सीसीटीवी में कैद थता पोलीसे आरोपी ने गणतरी कलाकों में पकड़ी पाड़ी चोरी की अर्धी रकम रिकवर करी छे। परंतु चोरी करता भूख लागी तो तेने केक पण खाधी हती। बाद में ते रोकड़ा रूपया ने मोंघी चॉकलेट लेने फरार थई गयो हतो। पांजरापोळ चार रस्ता पासे आवेल डांगीडम केकनी शॉप में कोई चोरी सम दुकानों शटर तोड़ी अंदर थी केक, इम्पोर्टेड चॉकलेट ने 10,000 रुपया रोकड़ी चोरी करेल। जे आधार यूनिवर्सिटी पुलिस स्टेशन में 380-457 मुजब गुनो दाखिल करेल। बाद में सर्वेलेंस स्क्वॉड पीएसआई तेमज तेमनी टीमें आजूबाजू सीसीटीवी चेक करता आ गुनो डिटेक्ट करेल। जेमा आरोपी धवल राजूभाई जाधव जे वाड़ेनाथ चौक रहे छे तेने आ गुनाना कामे अटक करवामां आवेल छे। पोलीसे आरोपी धवल उर्फे टिंगो जाधव की चोरी करने गुना हेठ धरपकड़ करी छे। बे आरोपी की पूछपरछ दरमियान सामे आव्यु के ते रीढ़ो गुनेगार छे। अगाउ पण चोरी ना केस में जेलवास भोगवी चुक्यो छे। आरोपी विरुद्ध वेजलपुर अने नवरंगपुरा पोलीस स्टेशन में चोरी ना गुना नोंधाई चुक्या छे। प्राथमिक पूछपरछ में लॉकडाउन बाद पैसा की अछत उभी थता अने रोजगार नहीं मळता मजबूरी में तेने चोरी ने अंजाम आप्यो होवानी पोलीस ने समक्ष कैफियत आपी रह्यो छे। आरोपी अगाउ नवरंगपुरा तेमज आनंदनगर वेजलपुर पोलीस स्टेशन में चोरी ना गुना में पकड़ायेल छे तेमज पासा में पण एनी धरपकड़ करवामां आवी। हाल में पूछपरछ चालू छे। हाल में आना माटे केकनी चोरी करी हजी जणावतो नथी पण तेने आर्थिक तंगी होय तेथी एने चोरी करेलानुं हाल में जणावे। हाल तो यूनिवर्सिटी पोलीसे आरोपी की धरपकड़ करी वधु पूछपरछ माटे रिमांड माटेनी तजवीज हाथ धरी छे। त्यारे जोवुं ए रह्युं के पोलीस रिमांड बाद आरोपी चोरी अंगे शू नवा खुलासा करे छे। मौलिक धामेचा, जी मीडिया, अमदावाद।